હે બકુલભાઈ કહેતા થાય હાચી વાત, કેવા બે નિરાશ થી હુતા, એમની પાણી વગર ના હેરાન થઈ તમને નિરાશ થી મે હુવા દેવું. ઓય બાપા કોને ધોલ મારી? ટીકમ એ ટીકમ ઉભો થતો. હું અમથાભાઈ હું છે પણ તું માં હું ધોલ મારે? હવે મેં ક્યાં તમને ધોલ મારી? ધોલ તો મારી તમે ઝપકી ગયા છો. ઝપકી ગયા ક્યાંથી હોય? ગાળ બળે. પણ અહીંયા આપણે બે સિવાય કોઈ છે કે તમને ધોલ મારે? તમને સપનું આવ્યું છે? સપનું કાઈ ના આવ્યું, કોકે ધોલ મારી. હવે એમ કરો તમે આઈ પા હું આવો, હું એન પા હુઈ જાઉં. એ હારું ટીકમ તું ભલે કે પણ કોકે ધોલ તો મારી જ છે. હું ધોલ મારી? તમે મારી ઊંઘ બગાડી. ટીકમ તને થોડો હું હુવા દઈશ. એ બાપા અમથાભાઈ શું છે ટીકમ? કોઈ ધોલ તો મારે જ છે. હું તને કહેતો હતો, તું મારું હાસુ નતો માનતો. હવે એમ કરો તમે અહીંયા હુઈ જાઓ અને હું હંતાઈને ઉભો રહું. કોણ ધોલ મારે ની જોવું છે? મારો માણસ પાણી પીવા ગયો, હજી કેમ આવ્યો નહીં? એટલે અમથોની જાગ્યા છે તો ચા બનાવી છે, ચા પીવા રોકાઈ ગયો હોય. હવે ઈ થોડા અમને સા પાય. કેમ મોજમાં છો? મોજમાં જ રહો ને. અમથાને ટીકમને બે ને એક એક ધોલ મારીને તો રાઈડ પડાઈ દીધી. તે ધોલ મારી? હા પણ તને ભાળી ન જા. ઈ બે ઊંઘમાં જ એટલા છે, પાછા હુઈ ગયા. હે બોલો લ્યો, મારી રે તે ઉતાર લીધી. તે તમારે એ મોકો છે, તમે જાવ ને બે બે ધોલ મારો ને. લાય તો મને જવા દે. બે ધોલ ની ચાર ધોલ મારી છે. બોલો જો મને એમ કે પાણી પીવા ગયો છે તો ઓલા તીકમને નમથાને ધોલ મારીને આવ્યો. મને એમ કે આપણી બધા આટલું પાણી લાવશે. બોલો યો. એલા તને એવડાઈને ભાયા નહીં? ના ના બકુલભાઈ, હું ધોલ મારીને હંતાઈ જાતો છો. તું તો હંતાઈ જતો તો, પણ ભોળા દાદા ઝપટમાં નો આવી જાય તો સારું. ઈ ઝપટમાં નહીં આવે, ઈ બે ઊંઘમાં જ એટલા છે. અમથાભાઈ બોલતા નહીં હો, કોક આવે છે. નખરો ઢાળો હમણો. હે આમ તો હું તો છે ને, મારા માણસ બે ધોલ મારી ને હમણાં હું ચાર ધોલ મારવાનો છું. ઓ બાબા! હે બોલો હું તો ન્યા ધોલ મારવા આવ્યો. ટીકમ એને એક ધોલ મારીને એના ત્રણ ધોકા માર. ઓ બાબા! ઓ બાબા! ઓ બાબા! ભાઈ મને એક ધોલ મારી હતી ને એના ત્રણ ધોકા મારવા છે. ઓ બાબા! હવે કોઈ દે આપણું નામ નહીં લે. નામ લઈને તો બીજી વાર ધબધબાટી કરવી છે. ધોરીને ખાટલે નો જવા, નકર ઓલાને ખબર પડી જાય. પાવર માં જવા દે. હાલવામાં ફેર પડે છે પણ હાલ છે. એમ અમારા ભાઈ હજી ભોળા દાદા કેમ ન આવ્યા? હા આવ્યા ભોળા દાદા તો. જો બોલો કેમ ખોખારા ખાવ? એ ખોખારા તો ખાય જ છે ને, બેયને ધોકાવી નાખ્યા. અમથાને ને તીકમને બેન માર્યા છે મી. હું તમને કઈ ન કીધું ભોળા દાદા? એ મને હું કે રાજન તરત માફી માંગવા મળ્યા. ભોળા દાદા રહેવા દો, હવે મને ન મારતા એમ. ભોળા દાદા મને શું ખબર, નકર હું બે ને ધોકા મારે, ધોલું ન મારે. હવે તે તો ખાલી ધોલું જ મારી ને, મેં તો બેયને ત્રણ ધોકા માર્યા. પણ મેં ભોળા દાદા ધોલું એવી મારી હતી હો, હજી મારા હાથ બળે તો એના ગાલ તો બળતા રહેશે. તે ધોકા એવા જ માર્યા. વાહો બોલતો હોય છે. જો બોલો તમે કેમ રોવા માંડ્યા? વાહો બળે. તમારો વાહો બળે? પણ તમારો વાહ હું કામ પડે? એ તીકામાં નમતાએ મને ત્રણ ધોકા માર્યા. તમને ધોકા માર્યા? હા તો તમે તમને કહેતા હતા ને અમથાને ને તીકમને તમે ધોકા માર્યા એમ? એટલે હું ખોટું કહેતો હતો. ઘણા બધા પાવર કરીને હું બોલવા ગયો પણ વાહો બોલવા મળ્યો, પછી ન બોલાડો. તો ક્યાંથી બોલાય એટલા બધા ધોકા ખાધા તો? અમારા ભાઈ મને તો એવું લાગે આ તે ખોટું જ બોલે છે. ઈ કઈ ધોલ મારીને નથી આવેલો, માર ખાઈને જ આવેલો છે. એટલે એને તો ધોલું મારી, ધોલું ને મેં ધોકા ખાધા. ભોળા દાદા તમને ધોકા માર્યા એમ થોડું હાલે? શું કરવું બોલો? એ કાંઈ કરવું ના, તું હળદર ઉડી કર જા. હવે આપણે શું કામ હળદર બગાડવી? ઈ બે ને ઢીબી નાખવી, હાલો ઈ હળદર બગાડશે. ના રે ના, હવે મારે કાલે જવું. તમે તઈને જાઓ, મને અહીંયા બેહવા દો. પણ તમે બીવો શું કામ? આપણે શાયરે જાવી. હા હાલો તો હાલો જાય હાલો. ના રે ના ભોળા દાદા, મારે તો પાણી ભરવા જવું છે. પણ તમને પાણી હમણાં એમ ભરી દેવું. હાલો અમારા ભાઈ આપણે જવું પડશે. હાલો હાલો. ઠીકમ ડોહો ભારે હળદર લગાડતો છે હો. ડોહાનો માણસ એકવાર ઝપટમાં આવી જાય ને તો એને હળદર સપડતો કરી દેવો છે. ઠીકમ બોલા તો ચારે આવ્યા, પાણી ભરવા આવ્યા. જો નોરા ગળે કેરબા છે. જો પાણી ભરવા આવ્યા હોય ને તો ઊભું રહેવાનું, બાજવા આવ્યા હોય ને તો ભાગવાનો ખટકો રાખવાનો. એ હારું. એ હું કામ ભોળા દાદા માર્યા? હા હમણાં તો બહુ હવા કરતા હતા, હવે હવા કરે ને. ઠીકમ ભાગ બાજવા આવ્યા. ઉભા રહેતો, ભાગો જાઓ, ઉભા રહેતો. ભાઈ તો કેરબા પાડી દેવા છે. ક્યાં વયા ગયા? ઘડીકમાં આયા હતા ને. ભાગો ન કરી ગોતો એને. સારું છું બકુલભાઈ, મારા ગળામાં કેરબા હતા, હું ડૂબ્યો તો નહીં. ગયા ક્યાં? આયા છે. ધીમા ધીમા રે. એટલે હું સાવ તો બોલ તો ખરો, હું છું એમ. પાણીમાં કેમ બોલવું? બોલો જો તું તો. હા હું ઓલાને ગોતતો છો તો તારે કહેવાય તો ખરો ને. પણ મમરાભાઈ પાણીમાં કેમ બોલવું?
જો મમરા ભાઈ ક્યારમાં લાવ્યા તો પાણી તો ભરી લ્યો ઈ હાસુ કા હાલો પાણી ભરલો અને ભલે દાદા તમે જે કારું ના પાણી પાણી થતા હતા ને પી લ્યો જેટલું પાણી પીવું એટલું એલા તું પાણી પી લે હવે તમે કહીને મને કેટલું પાણી